નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ। આજે આપણે ચેપ્ટર 14 જોશું અવયવીકરણ, અને જે આપણે લાસ્ટ ચેપ્ટર 12 નું જોયું હતું, બરોબર? તો 12મા ચેપ્ટરના જે 12.2 ના જે છેલ્લા બે દાખલા હતા તે આપણે ગઈકાલે સ્કૂલની અંદર જોઈ લીધા। હવે આજે આપણે ચેપ્ટર 14 સ્ટાર્ટ કરીએ છીએ, અવયવીકરણ। આ ચેપ્ટર પણ ચેપ્ટર 9 ના આધારિત છે, નિત્યસમના આધારિત। ચેપ્ટરનું નામ છે અવયવીકરણ। એની પહેલી વ્યાખ્યા છે કે અવયવીકરણ એટલે શું? કે અવયવીકરણ એટલે પદ કે પદાવલીને તેના ગુણાકાર સ્વરૂપમાં લખી મળતા અવયવ સંખ્યા સ્વરૂપમાં, બેઝિક સ્વરૂપમાં કે બેઝિક સ્વરૂપમાં કે બેઝિક પદાવલીના સ્વરૂપમાં હોઈ શકે। એટલે શું કહેવા માંગે છે આપણે હવે સમજીએ। તો અવયવીકરણ એટલે કે પદ કે પદાવલી તેના ગુણાકાર સ્વરૂપમાં લખી। હવે દાખલા તરીકે આ 10 છે, તો 10 છે તો 10 એટલે એક પદ થી એક પદીથી, બરોબર? એક પદના અવયવ પાડવાના। અવયવ પાડવાના એટલે કે આ 10 ના અવયવ 2 * 5। હવે 2 ના અવયવ પડે ન પડે, 5 ના ન પડે, એટલે કે જે સંખ્યાના જે પદ હોય જેટલા અવયવ પડતા હોય એટલા અવયવ પાડી અને તેને અલગ સ્વરૂપમાં લખીએ, એટલે કે બેઝિક પદાવલીના સ્વરૂપમાં લખીએ, તેને અવયવીકરણ કહેવાય, બરોબર? અવયવીકરણ એટલે કે પદ કે પદાવલીને તેના ગુણાકાર સ્વરૂપમાં લખી મળતા અવયવો સંખ્યા સ્વરૂપમાં કે બેઝિક સ્વરૂપમાં કે બેઝિક સ્વરૂપમાં કે બેઝિક પદાવલીના સ્વરૂપમાં કન્વર્ટ કરીએ, તેને શું કહેવાય? અવયવીકરણ, બરોબર? દરેક બેઝિક પદાવલીનો અવયવ એક છે, તેથી તેને જરૂર હોય તો જ તેને લખવામાં આવે। અમુક જગ્યાએ કોઈ એવું પણ પદ હોય કે કોઈ સંખ્યા ન હોય, અવયવ ન પડતા હોય, તો એક સાથે તો એનો અવયવ પડતો જ હોય। હવે દાખલા તરીકે લઈએ 3 ના અવયવ ન પડે, પણ 3 × 3, તો એને એકને આપણે દર્શાવતા નથી। દરેક બેઝિક પદાવલીનો અવયવ એક છે, તેથી તેની જરૂર હોય તો જ તેને લખવામાં આવે છે। જો જરૂર ન દેખાય તો આપણે એક દર્શાવતા નથી, બરોબર? હવે ડીપમાં જઈએ। હવે પહેલા લઈએ એક પદીના અવયવ પાડવા, એટલે કે આપણે એક પદી, દ્વિપદી, ત્રિપદી, બરોબર? ચતુર્થ પદી અથવા બહુપદી, એને આપણે બહુપદી કહેતા, બરોબર? એક પદી, દ્વિપદી અને ત્રિપદી અને બહુપદી વિશે આપણે શીખી ગયા। એક પદી એટલે શું? કે જે પદાવલીમાં એક જ પદ હોય એને એક પદી કહેવાય। દ્વિપદી એટલે શું? કે જે પદાવલીની અંદર બે પદ હોય એને દ્વિપદી કહેવાય। અને ત્રિપદી એટલે કે જે પદાવલી, એટલે કે સમીકરણમાં પદાવલીમાં 3 પદ હોય એને ત્રિપદી કહેતા। 4 કે 4 થી વધુ પદ ધરાવતા હોય એવી પદાવલીને બહુપદી કહેતા, બરોબર? તો હવે આપણે આમાં લઈશું એક પદી। એક પદીના અવયવ પાડવા, તો આ 10 છે તો 10 એક પદી કહેવાય, અચળ પદ એક પદી છે, તો 10 ના જે અવયવ પડે, તો અવયવ કેટલા પડે? 2 × 5 = 10, તો 2 × 5 આ એના અવયવ છે। 10 ના અવયવ એટલે કે આ 10 એક પદી થયા, તો એના અવયવ કેટલા થયા? 2 × 5। પછી 3x, તો 3x ના પદ, તો 3 ના અવયવ પડે ન પડે, એટલે 3 × ચલ કયો છે x, તો × x। અહીંયા જે પદ હોય એને ચલને પણ અવયવ તરીકે આપણે લખવા પડશે, બરોબર? એટલે 3 × x, એટલે 3 × x આ એના શું કહેવાય? અવયવ। હવે 6xy, તો 6 ના અવયવ પડે કેટલા? 42 6, પછી 2 ના અવયવ પડે ન પડે, 3 ના ન પડે, એટલે એમ જ આવશે ગુણ્યા ચલ કયો? x × y। ક્લિયર? આ એક પદીના અવયવ પાડવાની પદ્ધતિ શીખાય। એ શું કહે છે કે એક પદીના અવયવ પાડવા માટે આપેલી એક પદીના સહગુણાંકના અવિભાજ્ય અવયવ અને અજ્ઞાત સંખ્યાને તેના ઘાતના આધારે ગુણાકાર સ્વરૂપે લખાય છે, બરોબર? એટલે શું કહે છે? એક પદીના જે પણ અવયવો હોય એ પાડવા માટે આપણે એક પદીના સહગુણક એટલે આ x છે, ઈ ચલ છે, ચલનો આ x નો સહગુણક કયો? તો કે 3। અવિભાજ્ય અવયવ પાડવાના, એટલે અવયવ પાડવાના 6 છે તો 42 6, બરોબર? અવયવ પાડવા અને અજ્ઞાત સંખ્યાને તેના ઘાતના આધારે ગુણાકાર સ્વરૂપે લખી શકાય। એટલે ઘાતના આધારે જો અહીંયા સૌથી મોટી ઘાત હોય એને પહેલા લખાય, એટલે 6xy, એટલે 2 × 3 એના શું થયા? અવયવ। ઘાતાંક સ્વરૂપે જો ઘાત હોય તો સૌથી મોટી ઘાત પહેલા લખવામાં આવે છે, એક ક્રમ અનુસાર આપણે લખી શકીએ, આપણને આ જણાવવામાં આવે છે। ક્લિયર થયું વિદ્યાર્થી મિત્રો? હવે જો આપણે અત્યારે એક પદીનું જોયું, બરોબર વિદ્યાર્થી મિત્રો? હવે આપણે જોઈશું દ્વિપદી। દ્વિપદીના અવયવ પાડવા, તો એમાં એક પહેલું એક્ઝામ્પલ છે કે ab + ac ના અવયવ પાડવા। તો તમે આ જો આ દ્વિપદી છે ab + ac, તો આમાં સામાન્ય બંને પદની અંદર એક ચલ સામાન્ય છે, કયો? a અને a। તો એને આપણે શું કરવાનું
કોમન કાઢી લેવાનું એટલે આમાંથી પણ કાઢી લેશું અને આમાંથી પણ તો કૌંસમાં લખવાનું હવે શું બચ્યું હવે આ પદમાંથી a નીકળી ગયો તો બચ્યું શું b વત્તા આ પદમાંથી a નીકળી ગયો તો બચ્યું શું c તો આ શું થયું દ્વિપદીના અવયવ ab વત્તા ac એના અવયવ શું થયા a કૌંસમાં b વત્તા c થશે બરોબર ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો આ થયો દ્વિપદીનું એક્ઝામ્પલ બરોબર સેમ એવું બીજું એક્ઝામ્પલ જોઈએ તો 3x નો વર્ગ y વત્તા 2x અહીંયા પણ આ દ્વિપદી છે તો આ બંનેમાં સામાન્ય વસ્તુ કોણ છે 3 છે નથી x છે આમાં x નો વર્ગ છે અને આમાં પણ x છે તો x કોમન નીકળશે y નથી બરોબર તો હવે આમાંથી એક x નીકળી ગયો તો બચ્યા શું તો 3xy હવે અહીંયા x નીકળી ગયો તો x કેમ બચ્યો તો કેમ કે x નો વર્ગ છે શું છે x નો વર્ગ હોવાથી એક x બહાર નીકળશે તો બીજો x તો અંદર બચશે એટલે 3xy વત્તા અહીંયાથી x નીકળી ગયો એટલે બચ્યા શું ખાલી 2 એટલે x કૌંસમાં 3xy વત્તા 2 આના અવયવ થશે બરોબર આપણે એકપદી જોયું દ્વિપદી જોયું હવે જોશું આપણે સામાન્ય અવયવ મેળવવાની બહુપદીના અવયવ પાડવા સામાન્ય અવયવ મેળવી તેના બહુપદીના અવયવ પાડવા હવે અહીંયા એક છે કે x ay બરાબર વત્તા bx વત્તા by ના અવયવ પાડવા તો બે રીતે પડે એ x વત્તા ay વત્તા bx વત્તા by ના અવયવ પાડવા તો બે પદ્ધતિથી પડશે પહેલી x વત્તા ay વત્તા bx વત્તા by અહીંયા આપણે શું કહ્યું કે ચલની સાથે જે આ સહગુણક છે એ સહગુણક સરખા હોય એ પદને આપણે ભેગા કર્યા છે બરોબર તો હવે તમે જો એક આ પદ x વત્તા ay એમાં a કોમન છે તો a કોમન કાઢીએ તો x બચે x વત્તા y બચે બરોબર હવે સેમ અહીંયા જો કઈ કોમન નીકળશે આ પદમાંથી b તો x વત્તા y અહીંયા આપણે શું જોયું જે સહગુણક સરખા છે એ પદની જોડી બને અહીંયા a અહીંયા b એટલે જે પદના સહગુણક સરખા છે એની જોડી બને એટલે કે જે સરખી સંખ્યા હોય આ બંને પદમાંથી એક કોમન કાઢી અને જે બાકીનું બચ્યું તેને આપણે કૌંસમાં લઈએ તો અહીંયા પણ b કોમન નીકળો અને x y હવે તમે આખા પદમાંથી એક વસ્તુ કોમન છે કઈ તો કે x y બરોબર અહીંથી x y નીકળી ગયું બહાર તો બચ્યું શું a પછી નિયમના પ્લસ અહીંયાથી પણ x y કોમન નીકળી ગયું બચ્યું શું b તો આપણા શું થયા અવયવ થયા x y બીજા કૌંસમાં a b ફરીથી સમજીએ પહેલી રીત છે કે x ay bx by અહીંયા આપણે શું કર્યું કે જેના સહગુણક સરખા છે એને બાજુમાં રાખ્યા છે એટલે x ay bx by તો a કોમન નીકળ્યો તો બીજા કૌંસમાં શું બચ્યું x y પછી અહીંથી b કોમન નીકળ્યો તો બચ્યું શું x y હવે આ પદમાં તમે જો એક આખું પદ કોમન છે x y તો એ આખા પદમાંથી નીકળી ગયું પદાવલીમાંથી x y પદાવલીમાંથી નીકળી ગયું તો બચ્યું શું a b હવે સેમ આની બીજી રીત તો બીજી રીતમાં શું છે જો અહીંયા આપણે શું કર્યું હતું સહગુણક સરખા હોય એની જોડી બનાવી હવે અહીંયા આપણે ચલ સરખા હોય ને એની જોડી બનાવી તો x bx એટલે x વાળા પદને ભેગા કર્યા પછી y વાળા પદને ભેગા કર્યા બરોબર હવે તમે જો આમાં x વાળા પદની જોડી છે આમાં y વાળા તો આમાં બંનેમાં કોમન કોણ છે x કોમન નીકળ્યું તો a b બરોબર પછી અહીંયા y કોમન છે તો a b હવે આખા પદમાં જો કયું કોમન છે a b તો a b તો અહીંયા a b આખું નીકળી ગયું તો બચ્યું શું x પ્લસ અહીંયા y બચશે તો તમે જો પહેલી રીત અને બીજી રીતમાં કોઈ જવાબમાં ડિફરન્ટ નથી અહીંયા શું કહ્યું હતું આપણે કે જેના ચલ સરખા હોય એની જોડી બનાવી દીધી બરોબર અને પછી એના કોમન કાઢીને એનું સાદુરૂપ આપતા અવયવ શું પડ્યા a b અને x y તો આ શું કહેવા માંગે છે કે ગુણાકારમાં ક્રમના નિયમ અનુસાર a ગુણ્યા b કરો કે b ગુણ્યા a હોવાથી અવયવ પાડતી વખતે જવાબમાં અવયવનો ક્રમ મહત્વનો નથી એટલે તમે અહીંયા જો આપણે ક્રમ ચેન્જ કરી નાખ્યા તો પણ જવાબ કેવો આવે છે સરખો જ આ કહેવા એ માંગે છે કે તમે પદના ક્રમ ચેન્જ કરી નાખો તો પણ જવાબ તમને તે જ મળે છે ખ્યાલ આવ્યો તે જ જવાબ આપણને મળશે ક્લિયર વિદ્યાર્થી મિત્રો સમજ પડી હવે જો વિદ્યાર્થી મિત્રો આપણે એક્ઝામ્પલ કરીને આપણે સમજીએ ઉદાહરણ નંબર 1 કે 12a નો વર્ગ b 15a b નો વર્ગ નું અવયવીકરણ કરો તો એની અંદર આપણે એનું અવયવીકરણ કરવાનું તો એક પદ્ધતિ આપણે શીખી કે પેલું પદ કેવું છે કે 12a નો વર્ગ b એના અવયવ શું હશે તો 3 ચોક 12 બરોબર 3 ગુણ્યા 2 ગુણ્યા
કેમ કે 3 દુ 6 6 દુ 12 a ગુણ્યા a ગુણ્યા b એનો વર્ગ છે એટલે બે વખત લખાશે b એક જ છે બરોબર આ એના અવયવ હવે 15 a b નો વર્ગ તો 15 ના 3 50 15 બરોબર 3 15 ના અવયવ શું પડે 3 50 15 હવે a એક વખત લખાશે b ની બે ઘાત છે એટલે b બે વખત લખાશે બરોબર હવે એના અવયવ કાઢવાના છે તો 12 અવયવીકરણ કરવાનું 12 એનો વર્ગ વત્તા 15 a b નો વર્ગ એક પદ્ધતિ આ છે બીજી પદ્ધતિ પછી તમને બીજા દાખલા છે બરોબર 12 એનો વર્ગ b વત્તા 15 a b નો વર્ગ બધા દાખલામાં આ રીતે આપણે શક્ય બનવાનું નથી બરોબર હવે આ બેમાંથી જો કોમન કોણ છે આ 3 કોમન છે પછી આ એક a કોમન છે અને એક b કોમન છે તો 12 શું નીકળશે 3 a ને b બરોબર તો હવે અહીંયા બચ્યું શું તો 12 માં 2 2 4 4a વત્તા 5b દાખલો પૂરો આ એના શું કે અવયવ કે સમજ પડી આ રીતે એક થાય ફરીથી સમજીએ 12 એનો વર્ગ b વત્તા 15 a b નો વર્ગ નું અવયવીકરણ કરો તો 12 a નો વર્ગ b એટલે 12 a નો વર્ગ b એના અવયવ પાડ્યા તો 3 2 6 6 2 12 આ એના અવયવ છે a નો વર્ગ છે તો એ બે વખત લખાશે a ગુણ્યા a અને b 15 a નો 15 a b નો વર્ગ તો 15 ના અવયવ 3 50 15 એ એક વખત લખાશે b નો વર્ગ એટલે b ગુણ્યા b હવે એને સમીકરણ સ્વરૂપે લખીએ પદાવલી સ્વરૂપે તો 12 a નો વર્ગ b 15 a નો વર્ગ b તો આમાંથી કોમન કાઢવાનું તો આમાંય 3 છે આમાંય 3 છે 3 નીકળી ગયા તો 3 ચોક 12 એટલે અહીંયા 1 છે અહીંયા 1 છે એટલે આ દાખલાની રીત શું છે બંનેમાં સામાન્ય પદ કયું તો 3 3 a અને b તેના કોમન કાઢી લીધા એટલા માટે બરોબર અહીંયા લખી દીધા પછી તો બચ્યા કોણ 12 a ના વર્ગ b માં તો 2 દુ 4 અને 1 તો 4 15 a b ના વર્ગમાં બચ્યું કોણ તો 5 અને b તો 5 b ના બરોબર અહીંયા દાખલો છે પછી સેમ એવો જ બીજી રીતે આ કઈડા વગર આ કેવી રીતના લઉં તે આ દાખલામાં શીખીએ બરોબર કે 10x નો વર્ગ -18x ની 3 ઘાત 14x ની 4 ઘાત તો આમાં તમે જો કોમન કઈ રીતે કાઢો આપણે પહેલા શું કર્યું દરેક પદને અલગ અલગ કરીને એના અવયવ પાડ્યા પછી એમાંથી જે સામાન્ય હોય એ આગળ લખ્યું અને જે બચ્યું તે પદના જગ્યા પર આપણે એ પદ લખ્યું બરોબર હવે આ ક્રિયા કર્યા વગર કેવી રીતના દાખલો કરવો તે શીખીએ હવે જો પહેલા ચલ લઈએ ચલ અહીંયા સૌથી નાની ઘાત ધરાવતો ચલ કયો તો કે x નો વર્ગ તો x નો વર્ગ કોમન નીકળે જેની ઘાત સૌથી નાની હોય એની પહેલા કોમન કાઢવાનું બરોબર પછી 5 દુ 10 આના પડે બરોબર જો 10 ના પડશે અહીંયા હું લખું 10 ના શું પડે 5 દુ 10 18 ના શું પડે તો 9 દુ 18 બરોબર 14 ના તો 7 દુ 14 હવે આ બે કોમન નીકળશે 9 ના અવયવ પડે 43 નો 3 આમાં નથી આવતો 7 ના 3 માં પડે એટલે આમાંથી કોમન શું નીકળશે ખાલી 2 બરોબર બે કોમન નીકળી ગયા ખ્યાલ આવ્યો હવે આમાંથી x નો વર્ગ નીકળી ગયો આમાંથી 2 નીકળી ગયા બચ્યા શું ખાલી 5 કેમ જો 5 દુ 10 x નો વર્ગ આવી ગયું માઈનસ હવે આમાંથી 2 18 માંથી 2 નીકળી જાય તો કેટલા બચે 9 અને અહીંથી x નો વર્ગ નીકળી ગયો તો બચ્યા શું 1 એટલે કે x ની 1 ઘાત કે x નો વર્ગ અને આ એટલે પ્લસ થાય એટલે x ની 3 ઘાત થાય પ્લસ 7 દુ 14 અને x નો વર્ગ કેમ કે અહીંયા 2 ઘાત છે તો 2 ઘાત આમાંથી નીકળી ગઈ તો 4 માંથી 2 ગઈ તો 2 ઘાત રહેશે તો આપણો આ દાખલો ક્લિયર આપણા એના શું થયા અવયવ થયા આપણા એના શું પડ્યા અવયવ પડ્યા કહેવાય બરોબર હવે એને ઘાત સ્વરૂપે આપણે ક્રમમાં ગોઠવવાનું તો 2x નો વર્ગ 7x નો વર્ગ -9x 5 ક્લિયર સમજ પડી ફરીથી સમજીએ 10x નો વર્ગ -18x ની 3 ઘાત 14x નો 4 ઘાત નું અવયવીકરણ કરો તો 10x નો વર્ગ -18x ની 3 ઘાત 14x ની 4 ઘાત એમાંથી કોમન વસ્તુ કે બધા જ પદની અંદર આવતી હોય એ વસ્તુ કાઢી નાખવાની તો ઘાત સ્વરૂપ જોવાનું બધાના ચલ સરખો છે તો સૌથી નાની ઘાત કઈ x નો વર્ગ તો x નો વર્ગ કોમન નીકળે આમાં x નો વર્ગ છે ને આમાં x નો વર્ગ છે બરોબર એટલે x નો વર્ગ કોમન નીકળે હવે આ 10 18 અને 14 માં કોઈ એવી સમાન સંખ્યા હોય બધામાં જ આવતી હોય તો એવી કઈ 2 તો અહીં બચ્યા કોણ 5 તો 2x નો વર્ગ કોમન નીકળ્યો બરોબર તો 10x વર્ગમાંથી 2 નો વર્ગ કોમન નીકળી ગયો તો શું બચ્યા ખાલી 5 હવે 9 દુ 18
બરોબર. તો આમાંથી 2 નીકળી ગયા અને x નો વર્ગ નીકળી ગયો. તો બચ્યું કોણ? 9 અને x. કેમ કે હવે આ બંનેનો ગુણાકાર કરો તો 9 દુ 18 અને x નો વર્ગ અને x ની 1 ઘાત 2 ને 1 3 થયા. બરોબર. સેમ આપણે 9મા ચેપ્ટરમાં કર્યું હતું ને એનું ઊંધું કરવાનું. હવે અહીંયા જો 2 નીકળી ગયા, 7 દુ 14, 2 નીકળી ગયા તો 7 બચ્યા અને x ની 4 ઘાત છે તેમાંથી વર્ગ નીકળી ગયો તો ખાલી x નો વર્ગ બચશે. પછી આપણે ક્રમ અનુસાર ઘાતાંક સ્વરૂપે ક્રમ અનુસાર ગણતરી કરી. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? હજુ આપણે નેક્સ્ટ પીરિયડમાં બીજા ઘણા બધા દાખલા ગણીશું એટલે તમને વધારે ખ્યાલ આવશે. બરોબર.